મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે। વેસુ, અડાજણ, પીપલોદ સહિતના વિસ્તારમાં મેઘરાજાનું આગમન થયું છે। ધોધમાર વરસાદથી વાહન ચાલકો પરેશાન થયા છે। શહેરમાં પાણી ભરાવાની સમસ્યા સામે કલેક્ટર એક્શન મોડમાં આવ્યા છે। અધિકારીઓને સ્ટેન્ડ બાય રહેવા માટે કલેક્ટરે આદેશ આપ્યો છે। હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે। ત્યારે ખાસ કરીને સુરત શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે। સુરતના વેસુ, અલથાણ, પીપલોદ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે। હાલમાં સીધા દ્રશ્યો જોઈ શકો છો, ખાટુ શ્યામ મંદિર ખાતેના સીધા દ્રશ્યો છે, જ્યાં વરસાદ જે રીતે મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારબાદ સુરતી લાલાઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે। કારણ કે વરસાદે જે રીતે વિરામ લીધો હતો, ત્યારબાદ વાતાવરણમાં ઉકળાટનું પ્રમાણ સૌથી વધુ જોવા મળી રહ્યું હતું। સુરતી લાલાઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, પરંતુ હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ત્યારબાદ સુરતી લાલાઓમાં હાલ ખુશીનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે। હાલમાં પણ આકાશમાં કાળા દિબાગ જોવા મળી રહ્યા છે, એટલે કે દિવસભર ભારે વરસાદ રહેશે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે। જે નોકરિયાત વર્ગ છે, જે વિદ્યાર્થીઓ છે, તેને વરસાદના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે। આ ઉપરાંત જે ખેડૂતો છે, તે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે હાલમાં જે ઊભા પાક એટલે કે ડાંગર સહિતનો જે ઊભો પાક છે, તેમાં પાણીની તાતી જરૂરિયાત હોય છે। ત્યારે હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાણીની જે જરૂરિયાત છે તે પૂરી રહેતા હાલ ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે। હજી પણ હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારબાદ તંત્ર દ્વારા તમામ જે અધિકારીઓ છે તેમને સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે। હવામાન વિભાગ દ્વારા રાઉન્ડ ધ ક્લોક જે રિપોર્ટ છે તે કલેક્ટર સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે। કેમેરામેન વિજય બેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત।